વલસાડ જરા કામ છે એટલે વલસાડ જવા માટે નીકળી ગયો. ભાઈ વરસાદ બહુ છે. ઓલરેડી મને 9:30 8:30 નીકળવાના હતા, પણ મને અહીંયા બિલીમોરાથી નીકળતા 9:30 થઈ ગયા. કંઈ નહીં, પહોંચી જઈશ હવે જલ્દી જલ્દી. આજે કોસ્ટલ હાઈવેથી જાઉં છું હું, પણ બહુ વરસાદ છે. બિલીમોરા વલસાડ કોસ્ટલ હાઈવે પરથી જાઉં છું. પણ તમે જોઈ શકો છો દેખાતું પણ નથી, એટલો વરસાદ છે. વરસાદના લીધે જો ને આ બધું પાણી થઈ ગયું છે અહીંયા. કોસરી ગામ આવી, કોસરી હવે ધોલાઈ આવશે, ધોલાઈ બંદર. આ ધોલાઈ ગામ છે, અત્યારે દેખાય નહીં ફોગના હિસાબે. દૂર પેલું ધોલાઈ ગામ છે, ત્યાં ધોલાઈ બંદર છે, ધોલાઈ પોર્ટ. રસ્તાની બંને બાજુ પાણી આવે છે. નીકળી ગયો વરસાદ, કામ પતાવ્યું ને હવે ઘરે જવા નીકળી ગયો છું.